વર્તમાન સમય એટલે કે હવા પાણી અને ખોરાક આજના સમયમાં માણસના શરીરની જરૂરિયાત તો છે જ, પરંતુ હવા પાણી અને ખોરાકની અંદરથી આવતા ઝેરી તત્વો જેનાથી માણસના શરીરમાં નિત નવી બીમારી જેમ કે ગેસ, કબજિયાત, એસિડિટી, હરસ, મસા, બીપી, થાઇરોઇડ, સાંધાના દુખાવાની બીમારી અને શ્વાસ જેવી અન્ય તકલીફો ઘણી બધી. તો માણસો કોઈ પણ પ્રકારની દવા લે છે ત્યાં સુધી સારું રહે છે, પરંતુ દવા લીધા પછી બીમારીઓ વધીને આવે છે. કોઈ વ્યક્તિ એવો નથી કે જે આમાંથી બચી શકે. એવા જ એક વ્યક્તિ અમે તમારા સમક્ષ રજૂ કરીએ છીએ. જે વ્યક્તિ છે સૌરાષ્ટ્ર, અમરેલી જિલ્લો, લીલિયા તાલુકાનું ગામ છે એકલેરા. નામ આપણે પૂછીએ એમને જ, અટક સાથે એમનું નામ બતાવશે. શું નામ છે તમારું? વાસુરભાઈ સુરાભાઈ જોગરાણા. વાસુરભાઈ સુરાભાઈ જોગરાણા, આ તમારું ગામ છે. હવે વાસુરભાઈ, તમને તકલીફો જે હતી એ તકલીફ શું હતી અને કેવી રીતે શરૂ થઈ હતી એ બતાવો. તકલીફ 5 વર્ષ હતી. શરદી થઈ જાય, સલાય નહીં, સુવા ચડે, ધબકારા ઉપડે, જીવ મૂંઝાય, ગરમી થાય એટલે રહેવાય નહીં, ક્યાંય સહન ન થાય, ગાયું સારવા દવાય નહીં. મિત્રો, એમની જે તકલીફો એક સાથે બતાવી રહ્યા છે એ તકલીફ, એની મેઇન તકલીફ હતી શરદી. અને શરદીના હિસાબે શ્વાસ ચડતો હતો. શ્વાસ ચડે એટલે ચલાય નહીં, બરાબર ને? ગાયું ચરવા જવાય નહીં. મતલબ તમારો વ્યવસાય છે પશુપાલન. ઓકે. કેટલા વર્ષથી પ્રોબ્લેમ હતો? 5 વર્ષ. 5 વર્ષથી. ક્યાં ક્યાં દવા લીધેલી છે? દામનગર વાટેર સાહેબને, કેરિયાદર અશોક બલનને ફોટો પાડ્યો. કે ખાલી કપ છે પણ બંધ થવો જોઈએ ને. બંધ નહોતો થતો. બંધ ન થાય. લીલા ધાનાણી સાહેબને, અમરેલી. તો આ 4 જગ્યાએથી તમે દવા લીધા હતા. દવા લ્યો ત્યાં સુધી તમને સારું છે, સારું રહે. તમે દામનગરની દવા લીધા હતા એ જે વાઢેર સાહેબને, શું ખર્ચ થાય એમનો? એનો પહેલી વખત જાય એટલે 300 એકો પૈસા દે, 1200 રૂપિયાનો ખર્ચ થાય. 3% ખવડાવ. 3%ના 1200 રૂપિયા. પછી થોડો ઓછો કરતો જાય. પણ એ લઈ ગયા સુધી રહે, પરત તકલીફ ઊભી થાય. અને આમ કાયમી માટે તમારા શરીરમાં આમ શું લાગે તમને? કાયમી માટે આમાં હાડ કળતર રહે, સુવા ચડે, થાક લાગે, ધ્યાન ચડે, આવું બધું થાય. કામ કરવાની તંદુરસ્તી ન રહે, કામ કરવાની ઈચ્છા પણ ના થાય. પછી આમ ખોરાક લઈ શકતા હતા? નહીં, ભૂખ લાગે નહીં. ભૂખ લાગે જ નહીં. હવે ભૂખ જ ન લાગે તો શરીર ચાલે કેવી રીતના? એ પણ એક સમજવા જેવી બાબત છે. આવું તમે 5 વર્ષ સહન કર્યું. 5 વર્ષ આમાં સાંધા પડી ગયા, કાળા. અચ્છા મિત્રો, અમે એમના ફોટોગ્રાફ અહીંયા રજૂ કરીએ છીએ કે એમને પ્રોડક્ટ ચાલુ કરાવતા પહેલાં અમે એના ફોટો લીધા હતા. એ કાળા ચાંદાની જે વાત કરે છે ને, તો ત્યારે એવું હતું એમના ચહેરા ઉપર. અત્યારે ચહેરો એકદમ તંદુરસ્ત દેખાય છે, લાઇટવાળો ચહેરો. અને મતલબ ચહેરાની આખી એક રોનક બદલી ચૂકી છે. તો હવે આપણે એમને પૂછીએ કે ભાઈ, આ તમે કહેતા હતા ચાંદા હતા, ખવાતું નહોતું, બહુ બધા પ્રોબ્લેમો હતા, સારું કેવી રીતે કર્યું છે અને શેનાથી થયું છે એ બતાવો. શું લીધું છે તમે? આ પાવડર છે, દૂધમાં ગરમ કરીને 2 ટાઈમ પીવાનો, સવારે અને સાંજે. અચ્છા, કેટલા ડબ્બા પીધા છે? 3 ડબ્બા પીધા છે. અને આ પાવડર કેટલા દિવસ પછી તમને આમ ફાયદો કર્યો લાગ્યું હતું? બીજા 15 દિવસે 1 ડબ્બો પૂરો થયો એટલે તરત ફાયદો થયો. અચ્છા મિત્રો, આ પાવડર છે શું? તો આ નેચરામોર નામનો પાવડર છે. લખેલું છે ન્યુટ્રાસ્યુટિકલ, એટલે કે નેચરલ પણ છે અને ફાર્માસ્યુટિકલનો સંગમ. મતલબ કે વનસ્પતિમાંથી મુખ્ય સત્વો જેને કહેવાય એક્સ્ટ્રેક્ટ લીધેલા છે અને વૈજ્ઞાનિક પદ્ધતિથી તૈયાર કરેલ છે. જેમાં છે 60% પ્રોટીન, 5 પ્રકારના પ્રોટીન છે, 13 વિટામિન, 10 મિનરલ, ઓમેગા-3 છે. અને એક ટેકનોલોજીનો આ પાવડરમાં ઉપયોગ કરેલો છે, જે ટેકનોલોજી છે પ્રીબાયોટિક અને પ્રોબાયોટિક, જે માણસના પાચન તંત્રને સારું બનાવે છે અને અંદર પડેલા કોઈ પણ જાતના વાયરસને બહાર કાઢે છે. એમને હતો પ્રોબ્લેમ શરદીનો. એ શરદી આટલા વર્ષોથી સહન કરતા હતા અને દવા લેવાથી શરદી માત્ર આમ એક સાદી ભાષામાં કહી તો મૂંઢાઈ જતી હતી, અંદર ચોંટી જતો હતો કફ, છતાં સારું થતું નહોતું. 15 દિવસમાં રાહત થઈ, બરાબર ને? આની સાથે તમે બીજું શું લીધેલું છે હવે એ બતાવો. આ કેપ્સ્યુલ સવાર સાંજ. મિત્રો, એમને ભૂખ નહોતી લાગતી, કેમ કે કદાચ એ દવાઓની અસર એમના લીવર ઉપર પણ થઈ હશે. તો સવાર સાંજ આ કેપ્સ્યુલ લીધી છે. કેટલા પેકેટ પીધા? 3 પીધા. 3 પેકેટ પીધા. ભૂખ લાગે, શાંતિ, 4% ખાવાનું, 4% ખાવાનું, હાલવા ચાલવાનું, વજન ઉપડવાનો. 2 મણ વજન ઉપડી જાય. 2 મણ વજન ઉચકાવી શકો છો. મિત્રો, એ માત્ર 1.5 મહિનાની વાત છે, જ્યારે એમણે અમને કીધેલું કે ભાઈ તમે જે વસ્તુ અમને કહો છો એનાથી મને ફાયદો થાય તો 2 વર્ષ સુધી લેવા તૈયાર છું. એટલા થાકેલા હતા.
અને એ વખતે તમે શું કહેતા હતા વસુરભાઈ, મતલબ તમે આ દવા ચાલુ કર્યા પહેલા? દવા સારું કર્યા પહેલાં પછી 65 વર્ષની ઉંમર થઈ એટલે હવે ગટપટ આવી ગયો, હવે સારું થાય નહીં. ઓકે. અને 1.5 મહિનાની આ વસ્તુ લીધા પછી હવે તમારો વિશ્વાસ શું બોલે હવે છે? તંદુરસ્ત એમ છું તો હજી 20 વર્ષ જેવી જાય. શું વાત છે મિત્રો, આ એમનો આત્મવિશ્વાસ બોલે છે. એમણે 1.5 મહિનો માત્ર આ પ્રોડક્ટનું સેવન કરેલું છે. તો આગળના ફોટોગ્રાફ આપણે રજૂ કર્યા કે ભાઈ આ એમના આગળના ફોટોગ્રાફ છે. આ છે કે જ્યારે એમણે આપણી પ્રોડક્ટ શરૂ કરેલી ત્યારે એમના ફોટો અમે એટલા માટે લીધેલા હતા કે અમે તમને બતાવી શકીએ તફાવત એમની સ્કિન એટલે કે એમના ચહેરાનો. અને હવે આપ જોઈ શકો છો કે આ ચહેરો તમને કેવો દેખાય છે. એકદમ તંદુરસ્ત ચહેરો, ચહેરાની લાઇટ, અને જે કહેતા હતા કે કાળા ડાઘ પડી ગયા હતા ચામડીમાં એ ખાધા પીધા વગરના, અને સતત દવાઓ લેવાથી એમની સ્કિન પણ ડલ થઈ ગઈ હતી, ડેમેજ થઈ ગઈ હતી. હવે આમ જીવન જીવવામાં કેવું લાગે છે? શાંતિ, એકદમ ગાયો સારી, નીણ હારી, ગાડીની નીણ ભરી, પાસે ખડકી. હા, એ તમે કઈ કહેતા હતા, શું કહેતા હતા હમણાં? ક્યારે નીણનું કંઈક તમે કામ કરેલું? નીરણનું નીણ ગાડી ખડકી આખી, પાછી હેઠી ઉતારી ફરજામ ખડકી. કોઈ થાક કે શરદી કોઈ ખાવા પડું નહીં, ગરમી લાગવા પડું નહીં, નકર ગરમીનું રહેવાતું નહીં. શું થતું હતું ગરમીમાં? શરદી થાય, ભડા ધબાકા ઉપડી જાય મશીન, અને હા લેવાની છાતી ભારે થઈ જાય. આવું બધું થતું? આવું બધું થાય. હવે એવો કઈ અનુભવ નથી? હવે કોઈ વસ્તુ નહીં. ઓકે. હવે પહેલા તમે અમારી કંપનીની કઈ વસ્તુનો ઉપયોગ કરેલો છે? પહેલા આ ઉપયોગ કરેલો અમારે ગાય માટે. ગાયને આંખમાં લોહી આવે, ડૉક્ટર ગરમી કે અમે એને ખાપરી કરી, પણ આ પાવડર 2 ડબ્બા ખવડાવ્યા પછી લોહી બંધ થઈ ગયું, સારું દૂધ થઈ ગયું, ડબલ દૂધ થયું. એટલે દૂધ પહેલા કેટલું હતું? 5 શેર દૂધ. 5 શેર એટલે કે 2 ડબ્બા 2.5 ખવડાવવાનો ખોરાક લીધો એટલે 10 લીટર 10 શેર દૂધ થઈ ગયું, 5 લીટર થઈ ગયું. બરોબર? 5 લીટર મતલબ ડબલ. હા, ડબલ. મિત્રો આ પાવડર શું છે એ પણ તમને જણાવીએ. CFC મતલબ કેટલ ફીડ કોન્સન્ટ્રેટ, પશુઓનો સંપૂર્ણ આહાર. પાવડરના સ્વરૂપમાં પશુઓનો આહાર છે, જેમાં પ્રોટીન છે, વિટામિન છે, કેલ્શિયમ છે અને મિનરલ તત્વો છે. આમાં પણ પ્રીબાયોટિક ને પ્રોબાયોટિક ટેકનોલોજી છે કે પશુને પણ કોઈ જાતના વાયરસ લાગવા નથી દેતું અને પશુનું પાચન તંત્ર સારું બનાવે છે. હવે તમારી ગાયની તમે વાત કરતા હતા, તો એ ગાયની તંદુરસ્તી પાવડર આપ્યા પહેલા કેવી હતી? તંદુરસ્તી ગાયને પાવડર આવ્યા પહેલાં ઊંઘે, હાલી કે નહીં, માંડી, દૂધ આવે નહીં, પૂરું ખાઈ શકે નહીં, આવા બધા પ્રોબ્લેમ હતા. ખાવા પડે. પાવડર ખવડાવ્યા પછી આમ અંધારી મોજ જાય. દૂધ નીણ ખાય, નાખો એટલું ખાણ ખાય, બધું ખાઈ શકે છે. દૂધ ડબલ થાય. 5 શેર હતું 10 શેર થઈ ગયું. સમજી શકાય છે કે 5 શેરમાંથી 10 શેર દૂધ થવાની પાછળનું કારણ એની દૂધ આપવાની ક્ષમતા, કેપેસિટી તો હતી જ, પણ એનું શરીર કામ નહોતું કરતું. એમને પણ તમારી જેમ કઈ ને કઈ માંદગી હતી, એટલે તમારી ગાય તમે કહો છો ચાલી નહોતી શકતી, ઊંઘતી હતી અને ખોરાક લઈ શકતી નહોતી, પાણી પી શકતી નહોતી. તો એમના પ્રોબ્લેમ દૂર થઈ ગયા. તમારી ગાય માટે તમે કંઈક બીજો પ્રોબ્લેમ વાત કરતા હતા, એ શું કહેતા હતા? ગાય છેતર ફરતા તાર માર્યા હોય, રોજડાના ગાઉ રેડિયાર આવતી હોય, બરોબર, એ તારમાં ગાય પડી જાય તો આસર છીન નીકળ્યો તમારી ગાયને. હા. પછી દવા દેતી નથી. પછી આટલું ચોપડી એટલે એ ગાય ઊભી રહેવા મળે. 8 દિવસમાં આસર જેવો આસર કમ્પ્લીટ થઈ ગયું. તો આ ટ્યુબ લીધા પહેલા, મતલબ ગાયને ટ્યુબ લગાડ્યા પહેલા ગાયની હાલત શું હતી? અડવાજ નો જ દેતી, આસર ચીરાઈ ગયો તો લોહી જતું હતું. લોહી થતું હતું. મિત્રો આ નેમ ટર્મરિક નામની નેટસબ્સ કંપનીની ટ્યુબ છે. આ માણસો માટે ખાસ કરીને બનાવવામાં આવી છે કે દાઝી ગયું હોય કે છોલાઈ ગયું હોય તો આ ટ્યુબ લગાવવાથી માણસને રોજ તાત્કાલિક લાવે છે. અચ્છા, હવે આ બધી વાત તો તમારી અમે સાંભળી, પણ તમને આ બધી વસ્તુની જાણ કેવી રીતના થઈ છે? કોણે જાણ કરેલી છે? આ જાણ કરેલી એકલારા ગામ, તમારા ગામના? તાલુકો, અમરેલી જિલ્લો, સંધુભાઈ મગરભાઈ બાબરિયા પટેલ. બરોબર? પટેલ. ઓકે. તો હવે ચંદુભાઈ, તમને નેટસપની પ્રોડક્ટની જાણ કેવી રીતના થઈ હતી અને તમે શેમાં ઉપયોગ કરેલી છે? હું મારા ખેતરમાં કપાસમાં અને મેં ઘઉં કર્યા એમાં પણ વાપરેલી. એનું રિઝલ્ટ હું તો દર વર્ષે લઉં છું, અને હું કોઈ રાસાયણિક ખાતર બાતર નાખતો નથી. આ દવાનું રિઝલ્ટ મારે સારું છે. અચ્છા, આમ દવાની તમે શરૂઆત કેટલા વર્ષ પહેલા કરેલી? એ 7 વર્ષથી હું આ વસ્તુ વાપરું છું. 7 વર્ષ? હા, અને રિઝલ્ટ બહુ સારું છે આ દવા. અચ્છા મિત્રો, અહીંયા આપણે એમના કપાસનો પણ એક નાનકડો વિડીયો ક્લિપ રજૂ કરીએ છીએ કે આ છે એમનો કપાસ, કે જે કપાસની હાઈટ તમે જોઈ શકો છો અને એના ફાલ ચાપા પણ તમે જોઈ શકો છો. એમણે ઘઉંમાં પણ પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે. તમારા ખેતરમાં તમે રાસાયણિક નથી વાપરતા? બોલ નહીં. આમ લાગે છે કે રાસાયણિક વાપરવું પડે તેવું? ના, આપણે ઉપજ આવી જાય ને વસ્તુ થઈ જાય તો વસ્તુ વાપરવાની મિનિંગ નહીં ને કાંઈ. આનો મતલબ કે ભાઈ રાસાયણિક ખાતર વાપરીને જમીનને ખરાબ કરવાથી કોઈ મતલબ નથી, આવું તમે કહેવા માંગો છો, બરાબર? હા. તો વાસુરભાઈ,
હવે તમને જે આ પ્રોડક્ટ આપી છે, તમે આ પ્રોડક્ટ તમારી ગાય માટે અને તમારા માટે લીધી છે, તો આમ પ્રોડક્ટથી તમને સંતોષ કેવો છે ભાઈ? આપણે પૂરો ભાવે સંતોષ. પૂર્ણ સંતોષ. પૂરો. તો ખરેખર આપણે ચંદુભાઈનો આભાર માનવો જોઈએ કે નહીં? હા, ચંદુભાઈનો આભાર. આભાર ને? હા. અચ્છા, સરસ. તો જાણકારી આપવા બદલ તમારો આભાર.